નમસ્કાર મિત્રો, જંગલી જડીબુટ્ટીઓના પરિચયમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે એક એવી દિવ્ય વનસ્પતિનો હું તમને પરિચય આપવાનો છું કે એના ઉપયોગ તમે જાણશો ને તો તમે દંગ રહી જશો 100%. ખાસ કરીને બાળકોને ઉટાંટિયા નામની ઉધરસ થાય છે, જે ઉધરસને હડકાઈ ઉધરસ કહેવાય છે, જે મટતી જ નથી ઘડીકમાંથી. એવી ઉધરસ ઉપર એક ખાસ પ્રયોગ આપવાનો છું. પુરુષોને વીર્ય વૃદ્ધિ, વીર્ય ઘટ કરવા માટેનો એક સુંદર મજાનો પ્રયોગ છે. માથામાં સતત દુખાવો રહેતો હોય, ઉધરસ અને કફ કે જેને જતી જ ન હોય, ઉધરસ કફ ઉપર એક શ્રેષ્ઠ પ્રયોગ છે. કોઈને સતત તરસ લાગ્યા રાખતી હોય એના ઉપર એક બેસ્ટ પ્રયોગ આજે આપવાનો છું. મિત્રો, વિડીયો અંત સુધી જોજો. આ સંપૂર્ણ વનસ્પતિનો પરિચય અને કેવી રીતે તમે આ વનસ્પતિને દરેક દર્દો ઉપર ઉપયોગ કરી શકો એની સંપૂર્ણ માહિતી તમને અંત સુધીમાં મળી જશે. માટે વિડીયો અંત સુધી જરૂર જોજો એવી મારી તમને નમ્ર વિનંતી છે. સૌ પ્રથમ મિત્રો, આ વનસ્પતિનો આપણે પરિચય મેળવીએ. તો નામના પરિચયથી શરૂઆત કરીએ તો મિત્રો, ગુજરાતીમાં આને ઊંટકંટો કહે છે, ઊંટકંટો. જ્યારે હિન્દીમાં આને ઊંટકટીરા કહે છે, ઊંટકટીરા. અને સંસ્કૃત નામ છે ઉત્કટક, ઉત્કટક, બરાબર. અને જ્યારે લેટિન નામ છે એનું એકિનોપ્સ અકિનટ્સ. આ આના નામનો પરિચય હતો. હવે મિત્રો, થોડીક આની ઓળખાણ તમે કેવી રીતે કરી શકો એ જાણવું ખૂબ જરૂરી છે, કેમ કે બીજી વનસ્પતિ તમારા હાથમાં ન આવી જાય અને યોગ્ય વનસ્પતિ આવે એટલા માટે થોડીક ઓળખાણ જરૂરી છે. આ ઊંટકટારા હોય ને, ઊંટકટારાના છોડવા મિત્રો, એ 1 થી 2.5 ફૂટ જેટલી ઊંચાઈએ થાય છે. કેટલા? 1 થી 2.5 ફૂટ એની ઊંચાઈ હોય છે. અને શિયાળામાં આ જોરદાર રૂપમાં હોય છે. અત્યારનો આ વિડીયો છે, તમે જો અત્યારે કેટલો આમ સુંદર રીતે દેખાવશે એનું. અને એનું ફૂલ હોય ને, ફૂલ, એના દ્વારા આની ઓળખાણ સૌથી મોટી થાય છે. જો એના ફૂલમાં એકદમ દડી જેવો આકાર હોય, બરાબર ને, ઓલો કોરોના જેવો અને ખાસ એમાં કાંટા હોય છે, બરાબર. એમાં નાના નાના જાંબુડિયા કલરના ફૂલ આવેલા હોય છે. આ દડી છે ને, એના ઉપરથી તમે ખાસ આને ઓળખી જશો કે ભાઈ આ જ ઊંટકટારા છે. આ છોડ નાનો હોય ને મિત્રો, નાનો, ત્યારે દારૂડી જેવો લાગે. દારૂડીનો છોડ તમે કદાચ જોયો હોય છે, એના જેવો લાગે છે. અને એના આખા પાંદડા ઉપર, બરાબર, થડમાં, ડાળીમાં, પાંદડામાં, ફૂલમાં, ફળમાં બધે જ કાંટા હોય છે, બરાબર. જો તમને બધામાં તમને ચારે બાજુ એના કાંટા કાંટા દેખાશે. આ સૌથી એની મહત્વની ઓળખ હતી. અને હા, આના જે બી હોય ને, બી, એ ઓટોમેટિક આ દડી છે ને પાકી જશે ને એટલે ઓટોમેટિક આમ ફાટી જશે અને એમાંથી જવના દાણા જેવા બી નીકળશે, બરાબર. આ નાના નાના બીજ હોય છે. સારું મિત્રો, હવે આપણે છે ને ડાયરેક્ટ આ ઉપયોગ ઉપર જઈશું. એક પછી એક ઉપયોગ હું તમને જણાવીશ. ખાસ તમે નોટ કરી લેજો. તમારે જે ઉપયોગી છે એ તમારે લખી લેવાનો, એટલે પાછી ઉપાધિ નહીં. હવે પહેલો ઉપયોગ આવે છે માથાના દુખાવા પર. જો કોઈને મિત્રો માથાનો સતત દુખાવો રહેતો હોય ને, સતત, એના માટે આ ઊંટકટારા છે ને એકદમ શ્રેષ્ઠ કામ કરશે. હવે કેવી રીતે કામ કરે છે એ જો. ઊંટકટારાનું મૂળિયું લઈ લેવાનું છે. શું લેવાનું છે? મૂળ લઈ અને તેને સૂકવી નાખવાનું. સૂકવી અને પછી એને ખાંડી અને એનું ચૂર્ણ કરી લેવાનું છે, બરાબર. એનો પાવડર કરી લેવાનો છે. પાવડર કરી સૂંઠ લેવાની. સૂંઠનો પાવડર તમને મળી જશે, અથવા સૂંઠ પણ મળી જશે. આ બંને સમપ્રમાણમાં 1-1 ચમચી લ્યો તો બંને 1-1 ચમચી લેવાનું. 2 1-1 ચમચી લઈ થોડુંક એમાં પાણી નાખી એને હલાવી અને સુંદર મજાનો એક લેપ કરી લેવાનો. લેપ કરી અને જે માથાનું જ્યાં દુખતું હોય ત્યાં તમે લગાડશો એટલે માથાના અદ્ભુત રિઝલ્ટ મળશે. માથાના દુખાવા પર ખાસ રિઝલ્ટ મિત્રો આ વનસ્પતિનું છે. બીજો ઉપયોગ આવે છે મિત્રો, એ છે બાળકોને ઊંટાંટિયું. બાળકોને જે ઉધરસ હોય અને સતત ઉધરસ આવતો હોય, મટતી જ ન હોય, એના ઉપરનો એક પ્રયોગ આપું છું. એ પહેલાં એક વિનંતી છે મિત્રો, જો અમારી મહેનત સારી હોય તો આ વિડીયોને એક લાઈક જરૂર કરજો. અને હા મિત્રો, ચેનલમાં નવા હોય તો નીચે જો લાલ કલરનું બટન છે સબસ્ક્રાઈબ, એ દબાવી દેજો. આવા અવનવા વિડીયો તમને મળતા જ રહેશે. અને તમારા વિસ્તારમાં આ વનસ્પતિ કોઈ અલગ નામથી ઓળખાતી હોય અથવા તો કયા નામે ઓળખાય છે એની એક ખાસ કોમેન્ટ કરજો. સારું, આગળ વધીએ. બાળકોને ઊંટાટ્યું એટલે ઉધરસ, સતત ઉધરસ રહેતી હોય, હડકાઈ ઉધરસ જેને આપણે કહીએ છીએ, એમાં ઊંટકટારાના મૂળ લઈ લેવાના છે, બરાબર. હવે મૂળ છે ને એક લેતા પહેલાં એક ખાસ ધ્યાન રાખવાનું, એમાં શસ્ત્ર ન અડવું જોઈએ. તમે જે લઈને ગયા, કોસ લઈને ગયા કે કોદારી લઈને ગયા મૂળ કાઢવા, એ અડવું ન જોઈએ. આ નિયમ છે એનો.
શસ્ત્રનો અડવું જોઈએ અને શનિવારે અને રવિવારે આ મૂળ કાઢવા જવાનું. કાં શનિવારે ને કાં રવિવારે આ મૂળ કાઢી એને વ્યવસ્થિત કટિંગ કરી અને બાળકને ગળે બાંધી દેવાનું છે કારા દોરામાં. જો આ આર્યભિષેક નામના ગ્રંથમાં આપેલું, મારી મોઢાની વાતો નથી કરી, હું અહીં કટિંગ પણ તમને મૂકે, જોઈ લેજો, એમાં કાયદેસર લખેલ છે આ બધું. બરાબર મિત્રો, આગળનો પ્રયોગ છે વીર્ય વૃદ્ધિ ઉપર. વીર્ય વૃદ્ધિ મતલબ ધાતુ પુષ્ટિ. બરાબર, ધાતુ પુષ્ટિ ઉપર મિત્રો આ વનસ્પતિ બેસ્ટ કામ કરે છે. હવે એમાં શું કરવાનું, બે પ્રયોગો તમને આપીશ. ઉત્કંઠાના જે આના હોય ને એના મૂળ લઈ લેવાના, ગોખરું લેવાના અને કૌચાના બીજ, આ ત્રણેય સમપ્રમાણ લેવાના 10-10 ગ્રામ. બરાબર, ગોખરું, કૌચાના બીજ આ બધું મળી જશે. પછી દૂધમાં આ ત્રણેય વસ્તુ નાખી અને એનો પાક કરી લેવાનો છે, એકદમ પાકવા દેવાનું છે. આ પાક કરી અને સેવન તમે થોડું 10-10 ગ્રામ એનું સેવન કરો, બરાબર, તો ખૂબ આનો લાભ થાય છે એવું લખેલ છે. અને બીજો સાવ સહેલો પ્રયોગ તમને હું બતાવું. ઉત્કંઠાના મૂળ હોય ને એ મૂળ લઈ લેવાના, એને વ્યવસ્થિત સુકાઈ જાય એટલે ખાંડી લેવાનું, એનું ચૂર્ણ કરી લેવાનું. એ ચૂર્ણ તમે દૂધમાં નાખી નરણા કોઠે સવારે 2 ગ્રામ દૂધમાં નાખીને પીવાનું શરૂ કરી દો તો એવું ઉત્કૃષ્ટ પરિણામ મળશે. પુરુષત્વ તમારું કાયમ માટે ટકી રહેશે. બરાબર, અને ધાતુ પુષ્ટિ 100% મિત્રો થશે. આ આપણી ગેરંટી છે. બરાબર, આ એક સુંદર મજાનો એનો પ્રયોગ આપેલ છે. એથી આગળ હવે આપું છું ઉધરસ ઉપર મિત્રો. શ્રેષ્ઠ પ્રયોગ. ઉધરસ જેને થઈ હોય એને શું કરવાનું, ઉધરસ અને દમ હોય ને મિત્રો, એને ઊંટ કટારાના પાન લઈ લેવાના છે. શું લેવાનું છે? પાનને વ્યવસ્થિત ખાંડી અને રસ કાઢી લેવાનો છે. હવે તમે 10 ગ્રામ રસ કાઢ્યો હોય ને, 1 ચમચી જેટલો રસ, બરાબર, એમાં થોડુંક મધ નાખી દેવાનું. આ રસ અને મધ તમારે નરણા કોઠે સવારે પી લેવાનું 1 ચમચી. એટલે જેને ઉધરસ અને દમનો પ્રશ્ન રહેતો હોય ને એ પ્રશ્ન તમારો 100% સોલ્વ થઈ જશે. બરાબર, ઉધરસ ઉપર મિત્રો આ શ્રેષ્ઠ કામ કરતી વનસ્પતિ છે. આ ઘણા દર્દીઓ પર અમે આનો ઉપયોગ કરી ચૂક્યા છીએ. સારું, એથી આગળ એક શ્રેષ્ઠ પ્રયોગ આપું છું કે જો કોઈને અતિશય તરસ લાગતી હોય, બરાબર, સતત તરસ લાગ્યા જ રાખતી હોય ને આવો કોઈને પ્રશ્ન થાય ને, એણે શું કરવાનું ખબર, ઊંટ કટારાના બીજ લઈ લેવાના. બરાબર, મેં તમને કીધું હતું ને જવ જેવા બીજ છે, એ બીજ લઈ થોડાક, દાખલા 5 ગ્રામ તમે બીજ લીધા હોય, બરાબર, એ બીજનો તમારે ઉકાળો કરવાનો છે. એ બીજનો ઉકાળો કરી અને એકદમ ખદખદી દેવીને અડધું રહી જાય પાણી, પછી એ બીજમાંથી 1 ચમચી જેટલો તમારે રસ પીવાનો છે સવારે નરણા કોઠે અને સાંજે ભૂખ્યા પેટે. બરાબર, આવી રીતે તમે બંને ટાઈમ લેશો એટલે જે તરસનો પ્રશ્ન છે ને એ તરસના પ્રશ્નમાં તમને મિત્રો 100% રાહત આપે છે. બરાબર, અને હા મિત્રો, ઉધરસ ઉપર એક બીજો પણ એવી રીતે પ્રયોગ કરી શકાય કે જે આના મૂળ હોય ને મૂળ એને વાટી, બરાબર, એને વાટી અને જો પાવામાં આવે ને મૂળને પણ, આપણે જે પાનનો પ્રયોગ કરીએ મૂળને પણ વાટીને પાવામાં આવે તો પણ ઉધરસ ઉપર શ્રેષ્ઠ રિઝલ્ટ મળે છે. સારું, આ હતા આપણા ઉત્કંઠાના પ્રયોગો. વિડીયો સારો લાગ્યો હોય તો જરૂર શેર કરજો મિત્રો. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.